નમો લોહીશ ત્રિકાળવર્તી અરંકારમ નમો લોહીશ ત્રિકાળવર્તી સીતારમ નમો લોહીશ ત્રિકાળવર્તી આયર્યામ નમો લોહીશ ત્રિકાળવર્તી વચરમ નમો લોહીશ ત્રિકાળવર્તી સવતમ ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ મંગલમ ભગવાન વિદો મંગલમ ગૌતમો મંગલમ કુંકુંદાર્યો જૈનધર્મોસ્તુ મંગલમ સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણકારકમ સદાનંદ સર્વધર્માનંદ જૈનમ હેતુ શાસનમ નમઃ સમયસારાય સ્વાનુભૂત્ય ચકાશિતે ચિત્રભાવાય ભાવાય સર્વભાવાન કલક્ષિતે એ ગૌમેશા શ્રીઓપાજ્ઞાન દર્શન લખણું શ્રીશામે દાયરા ભાવા સદસ્યનું લખણા મારો સુશાશ્વત એક દર્શન જ્ઞાન લક્ષણ જીવ છે, બાકી બધા સંયોગ લક્ષણ ભાવ મુજથી બાહ્ય છે. હું એક શુદ્ધ સદારૂપી જ્ઞાન દર્શન નહીં કરે કઈ અન્ય કે મારું જેવી પરમાણુ માત્ર નથી. જે જાણતો રહંતને ગુણ દ્રવ્યને પ્રિય કરે તે જીવ જાણે આત્મને પશુ મોહ પામે લઈ કરે નથી. અપ્રમત કે પ્રમત નથી, જે એક જ્ઞાયક ભાવ છે. એ રીત શુદ્ધ કથાઈને જે જ્ઞાત તે પ્રત્યેક છે. જેમને તેમજ જ્ઞાન નથી કારક નથી વેદ કરે જાણે જે કર્મે દે નિર્જરા બંધ તેમજ મોક્ષ ને ધ્રુવચર ને અનુપમ ગતિ પામેલ છે. વંદી કહું છું તો કેવડી કથિકાશન સ્થાપ નિજ મોક્ષ પંથે યા અનુભવતી એમાં જ નિત્ય વિહાર કર નહીં વ્યર્થ વિષય. ઓમ શ્રી નમસ્તે નમસ્તે નમસ્તે. આપણી ચર્ચા કળશટીકાના 271 કળશ ઉપર ચાલી રહી છે. કળશટીકાનો જે 271 નંબરનો કળશ છે એ આપણું જ્ઞાનની પર્યાયનું અભેદ જ્ઞેય કેવી રીતે થાય એનો આખો કળશ છે. અભેદ ધ્યેયનો કળશ 270 નંબરનો છે. 270 નંબરના કળશમાં અનંત ગુણોના ભેદ કાઢે છે. દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવના ભેદ કાઢી નાખે છે. બંધ મોક્ષના વિકલ્પોથી પણ દૂર ભગવાન આત્મા છે એમ કહે છે. એટલે 270 કળશમાં બંધ મોક્ષના વિકલ્પોથી દૂર, અનંત ગુણોના ભેદથી દૂર, દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવના ભેદથી પણ દૂર. બંધ મોક્ષના વિકલ્પો એ 2 માંથી કાઢે છે. દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવના 4 ભેદમાંથી કાઢે છે. અને અનંત શક્તિના, અનંત ગુણની શક્તિના ભેદ છે એમાંથી પણ કાઢીને આખો દ્રષ્ટિનો વિષય બતાવે છે. પછી અહીંયા એ દ્રષ્ટિનો વિષય 270 કળશમાં બતાવ્યા પછી દ્રષ્ટિનો વિષય તો આખો ધ્રુવ છે, અખંડ છે, નિર્વિકલ્પ વસ્તુ માત્ર છે. આખું અભેદ ધ્યેય છે. જીનાગમમાં 2 પ્રકાર આવે છે હંમેશા. એક અભેદ ધ્યેયની ચર્ચા આવે અને એક અભેદ જ્ઞેયની ચર્ચા આવે છે. અભેદ ધ્યેય કોને કહેવાય અને અભેદ જ્ઞેય કોને કહેવાય? આ અભેદ ધ્યેય અને અભેદ જ્ઞેય બે એક સાથે અનુભવમાં આવે ત્યારે ખરેખર સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગની ઉત્પત્તિ, મિથ્યા દર્શન દૂર થઈને સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય છે. એવી કોઈ આ 270 ને 271 કળશની અદભુત ચર્ચા છે. અભેદ ધ્યેય એને કહેવામાં આવે છે કે ધ્યેય હંમેશા ત્રિકાળી દ્રવ્ય હોય અને ત્રિકાળી દ્રવ્ય હંમેશા અભેદ રહેતું હોય. એ અભેદ રહેતું હોય એટલે એમાં અનંત ગુણો હોવા છતાં એ ગુણોના ભેદ ન હોય. દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવથી આખી વસ્તુ સિદ્ધ થતી હોવા છતાં એવા 4 ભેદો એમાં ન હોય. એટલે અને બંધ બોક્સના વિકલ્પો પણ હોય અંદર અભેદ ધ્યેયમાં ન હોય. અભેદ ધ્યેય એટલે દ્રષ્ટિનો વિષય. દ્રષ્ટિનો વિષય એટલે પરિપૂર્ણ ચૈતન્ય તત્વ. પરિપૂર્ણ ચૈતન્ય તત્વ એટલે કે જે શ્રદ્ધાની પર્યાયનું શ્રદ્ધેય બને, જ્ઞાનની પર્યાયનું જ્ઞેય બને અને ચારિત્ર્યની પર્યાયમાં લીન થાય. એને દ્રષ્ટિનો વિષય અભેદ ધ્યેય કહેવામાં આવે. અનંત ગુણાત્મક અભેદ ધ્યેય કોઈ પણ પ્રકારના ભેદ ન હોય, કોઈ પણ પ્રકારના ખંડ ન હોય અને કોઈ પણ પ્રકારની એમાં વિકલ્પોની વાસના ન હોય
એવું એક અખંડ નિર્વિકલ્પ શુદ્ધ ચૈતન્ય તત્વ છે, તેને અભેદ ધ્યેય કહેવામાં આવે છે. દ્રષ્ટિનો વિષય કોઈ પણ પર્યાય ગમે તેવી પરલક્ષી કે સ્વલક્ષી થાય છતાં એ પર્યાયો દ્રષ્ટિના વિષયમાં નથી. એવો દ્રષ્ટિનો વિષય દરેક પર્યાયોથી ભિન્ન શુદ્ધ ચૈતન્ય વસ્તુ માત્ર અપરિણામી તત્વ છે, અભેદ તત્વ છે. એ સદાય નિર્લેપ અને નિર્બોધ તત્વ છે. એવો દ્રષ્ટિનો વિષય પૂજ્ય ગુરુદેવશ્રીએ 45 વર્ષ સુધી બતાવ્યો અને પર્યાયના ભેદોથી પાર અને ગુણના ભેદોથી પણ પાર. એટલે ગુણના ભેદ તો ગુણો તો દ્રષ્ટિના વિષયમાં છે, છતાં એના ભેદોથી પાર છે. પર્યાય તો દ્રષ્ટિના વિષયમાં છે જ નહીં, એ પર્યાયથી સર્વતા રહિત છે દ્રષ્ટિનો વિષય. એવો એક દ્રષ્ટિનો વિષય જયારે 270 કળશમાં બતાવ્યો ત્યારે 271 કળશમાં એને સંલગ્ન કળશ એક રાજમલજી સાહેબે મૂક્યો. એની ચર્ચા ઉપાડતા રાજમલજી સાહેબ એમાં ફરમાવે છે કે દ્રષ્ટિનો વિષય અમે તને 270 કળશમાં આપી દીધો, તને ખ્યાલમાં આવી ગયો, પણ એ હજી દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં તને નથી આવ્યો. એ દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં કેમ આવે એના માટે અમે 271 કળશ લખીએ છીએ. દ્રષ્ટિનો વિષય બતાવી દીધો, પણ દ્રષ્ટિના વિષયની દ્રષ્ટિ કેમ થાય, દ્રષ્ટિના વિષયમાં દ્રષ્ટિ કેવા જ્ઞાનપૂર્વક પડે અને કેવા જ્ઞાનમાં બહારના જ્ઞેયોથી એ જ્ઞાન વ્યાવૃત થઈ અને તે જ્ઞાનનો અંત એના દ્રવ્ય અને ગુણ સાથે આખું જ્ઞેય બનીને અભેદ થઈને સમ્યક પ્રકારે પરિણમી જાય, ત્યારે આખું જ્ઞેય દ્રવ્ય ગુણ પર્યાય સહિતનું નિર્મળ પર્યાય સહિતનું આખું જ્ઞેય બને, ત્યારે ખરેખર એમ કહેવાય કે આ જીવને અનુભૂતિ થઈ, દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં આવ્યો અને દ્રવ્ય ગુણ અને નિર્મળ પર્યાય સહિતનું અભેદ પણ એને જ્ઞાનમાં જ્ઞેય બની ગયું. એવો દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં આવે અને એ જ સમયે જ્ઞાનમાં દ્રવ્ય ગુણ અને નિર્મળ પર્યાયથી સહિત આખું દ્રવ્ય જ્ઞેય બને, ત્યારે શ્રદ્ધા અને જ્ઞાનનો વિષય ક્યારે પૂરો થાય છે? જ્યાં સુધી શ્રદ્ધાના વિષયના વિકલ્પો ચાલ્યા કરે અને જ્ઞાન બહાર ભમતું હોય તો એ જ્ઞાન જ્યાં સુધી પોતાના દ્રવ્ય ગુણને જ્ઞેય ન બનાવે, જ્યાં સુધી દ્રષ્ટિના વિષયના વિકલ્પો ચાલે, જ્ઞાન બહાર ભમતું હોય, જ્ઞાન દ્રષ્ટિના વિષયને સ્વજ્ઞેય ન બનાવે અને દ્રષ્ટિના વિષય અને એના ગુણ સહિત આખું પર્યાયનું પરિણમન ત્યાં સમ્યક પ્રકારે કથનચિત અભિન્ન થઈને ન થાય, ત્યાં સુધી દ્રષ્ટિનો વિષય જીવની દ્રષ્ટિમાં આવતો નથી. અહીંયા જે આખી અભેદ જ્ઞેયની ચર્ચા છે, 270 કળશમાં અભેદ ધ્યેયની ચર્ચા હતી. અભેદ જ્ઞેય છે તે નવું પરિણમન છે, અભેદ ધ્યેય છે તે અનાદિ અનંત છે. એક અભેદ ધ્યેય અનાદિ અનંત છે, એક અભેદ એટલે કે અભિન્ન જ્ઞેય પણ એક છે, પણ એની ચર્ચા આમાં નથી આવતી. અત્યારે આપણે અહીંયા નવું અભેદ જ્ઞેય કેવી રીતે થાય એની ચર્ચા આ 271 કળશમાં આવે છે. આપણે 271 કળશમાં પૂજ્ય ગુરુદેવશ્રીના પ્રવચનમાં આપણે વાંચીને આપણે એની ચર્ચા ઉપાડેલી અને મને એવો ખ્યાલ છે કે 538 પેજ સુધી આપણે પહોંચેલા અને 538 નંબરના પેજ ઉપર વચ્ચેનો જે પેરેગ્રાફ છે, કલસામૃત ભાગ 8 પેજ નંબર 538, તેમાં વચ્ચેનો પેરેગ્રાફ ચેતના સર્વસ્વ એવી વસ્તુ સ્વરૂપ હું છું, એ પેરેગ્રાફ આપણે જોઈ લીધેલો હતો. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણે ચાલુ કરીએ છીએ. જો આ આખી વાત છે એ ત્રિકાળી દ્રવ્યની અભેદ ધ્યેયની ચર્ચા નથી, દ્રષ્ટિના વિષયની ચર્ચા નથી. દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં કેવી રીતે આવે એની ચર્ચા છે. દ્રષ્ટિનો વિષય તો બધાને ખબર છે કે પર્યાય માત્રથી રહિત દ્રષ્ટિનો વિષય છે. દ્રષ્ટિનો વિષય સમજવો ઘણો સહેલો છે અને સમજાવવો પણ ઘણો સહેલો છે, કારણ કે એમાં પર્યાય જ નથી. એમાં પર્યાય જ નથી એટલું તમે કહો એટલે દ્રષ્ટિના વિષયની ચર્ચા પૂરી થઈ જાય છે, સમાપ્ત થઈ જાય છે. પણ દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં કેમ આવે એની ચર્ચા ઘણી લાંબી છે, કારણ કે દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં લેવા માટે એને એની દ્રષ્ટિ બહાર ભમતી હોય, રાગમાં અહમ કરતી હોય, એક સમયની પર્યાયમાં અહમ કરતી હોય, જ્ઞાનના ભેદમાં અહમ કરતી હોય, તો ત્યાંથી અહમ છોડાવીને જ્ઞાયકમાં અહમ કરવા માટે લઈ આવવી પડે. એ દ્રષ્ટિના વિષયમાં અહમ કરવા માટે સંયોગને છોડી, રાગને છોડી, પર્યાયને છોડી, ભેદને છોડી અને અભેદ તરફ કેવી રીતે જાય એના માટે જ્ઞાનની જરૂર પડે. એ જ્ઞાનની જરૂર પડે. એમાં જ્ઞાન શું કામ કરતું હોય તો કે જ્ઞાન જ્યાં સુધી પર જ્ઞેયોને જાણવા માટે
એકાંતે પરલક્ષ કરીને જ્ઞાન જ્યાં સુધી પરલક્ષથી પરિણમન કર્યા કરતું હોય એ જ્ઞાન જ્યાં સુધી આખા આત્માને સ્વજ્ઞેય બનાવવા માટે ત્યાંથી પાછું ફરીને એનું પરિણમન સ્વજ્ઞેય તરફ જઈ અને કથનચિત અભિન્નપણા રૂપે દ્રવ્ય ગુણ સાથે એની નિર્મળ પર્યાય અભિન્ન થઈને પરિણમે નહીં ત્યાં સુધી દ્રષ્ટિનો વિષય દ્રષ્ટિમાં ન આવી શકે. દ્રષ્ટિના વિષયના વિકલ્પો જીવ કરે પણ એનું જ્ઞાન બહાર ભમતું હોય તો એ વિકલ્પોમાં ક્યાંય ભગવાન આત્મા નથી. એવી ચર્ચા આમાં આખી આ 271 કળશમાં ખૂબ સુંદર ચર્ચા છે. રાજમલજી સાહેબે એ કળશ લખતા સૌથી પહેલા કળશમાં જ મૂળ કળશમાં લખ્યું છે, 536 પેજ ઉપર છે, મૂળ કળશમાં લખ્યું છે પહેલી જ લીટી. આ પહેલી જ લીટીમાં આખા કળશનો મર્મ બતાવે છે કે ભાવાર્થ આમ છે કે જ્ઞેય જ્ઞાયક સંબંધ વિશે ઘણી ભ્રાંતિ ચાલે છે. જ્ઞેય કોણ અને જ્ઞાયક કોણ, ખરેખર વાસ્તવિક જ્ઞેય કોને કહેવાય અને ખરેખર જ્ઞાયક કોને કહેવાય, અને એ જ્ઞેય જ્ઞાયક ક્યારે બને કે જયારે જ્ઞાન પરને જ્ઞેય બનાવવાનું છોડી અને જ્ઞાયકને જ્ઞેય બનાવવા તરફ વળે ત્યારે ખરેખર વાસ્તવિક જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયનું અભેદપણું થાય. જ્યાં સુધી જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયનું અભેદપણું ન થાય ત્યાં સુધી કોઈ જીવને અનુભૂતિ ન થઈ શકે. જ્ઞાન બહાર ફરે અને વિકલ્પો ચાલે હું જ્ઞાયક છું તો એ જ્ઞાન જ્યાં સુધી અંદર ન આવે ત્યાં સુધી એનું સમ્યક પરિણમન ન થઈ શકે. એટલે આ 271 કળશમાં જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયની અભેદતા બતાવવા માટેની આખી ચર્ચા રાજમલજી સાહેબે ઉપાડી છે કે ભાવાર્થ આમ છે કે જ્ઞેય જ્ઞાયક સંબંધ વિશે ઘણી ભ્રાંતિ ચાલે છે. વ્યવહાર નથી લખ્યો આમાં, ભ્રાંતિ લખી છે. ભ્રાંતિ અને વ્યવહારમાં મોટો ફરક છે. ભ્રાંતિ અજ્ઞાનીને હોય છે, વ્યવહાર જ્ઞાનીને હોય છે. વ્યવહાર નિશ્ચયપૂર્વક હોય છે, ભ્રાંતિ અજ્ઞાનમાં ઉત્પન્ન થાય છે. હું જ્ઞાયક અને મારાથી ભિન્ન 6 દ્રવ્યો મારા જ્ઞેય એમ જ્યાં સુધી એને એના જ્ઞાનમાં ચાલે છે ત્યાં સુધી ભ્રાંતિ છે. જેવો અહીંયા કે છે ભાવાર્થ આમ છે કે જ્ઞેય જ્ઞાયક સંબંધ વિશે ઘણી ભ્રાંતિ ચાલે છે. તેથી કોઈ એમ સમજશે કે જીવ વસ્તુ જ્ઞાયક, જીવ વસ્તુ જ્ઞાન નહીં જ્ઞાયક, જીવ વસ્તુ જ્ઞાન માત્ર જ્ઞાયક, અને પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યો જ્ઞેય છે. પૂતગલથી માંડીને પૂતગલ ધર્મ આકાશ કાળ અને અન્ય જીવ એવા 6 દ્રવ્યો એ જ્ઞેય છે. કોઈ એમ સમજશે કે જીવ વસ્તુ જ્ઞાયક, પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યો જ્ઞેય છે, પછી એમ કે છે કે પરંતુ એમ તો નથી, હું જ્ઞાયક, હું જ્ઞાન અને 6 દ્રવ્યો મારું જ્ઞેય, તો કે તેમ નથી. તો કે હું તો અત્યાર સુધી એમ માનતો હતો કે મારો સ્વભાવ સપરપ્રકાશક, પરપ્રકાશકમાં હું પરને જાણું એ મારું જ્ઞેય, અને સ્વપ્રકાશકમાં હું સ્વને જાણું એ મારું સ્વજ્ઞેય. તો કે પરપ્રકાશકમાં જ્યાં સુધી તું એકલો પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યોને જાણ્યા કર, જ્ઞેય બનાવ્યા કર, ત્યાં સુધી ખરેખર તારું સ્વપર પ્રકાશક પણ સાચું નથી. સ્વપર પ્રકાશકની સત્તા એવી છે કે સ્વપર પ્રકાશકમાં પહેલા સ્વ આવે છે અને પછી પર આવે છે. સ્વ ને પર અખંડ છે, એક જ્ઞાનની પર્યાય સ્વપર પ્રકાશક અખંડ. પણ જો કોઈ જીવ એમાંથી એવો ભેદ પાડે કે જીવ વસ્તુ તો જ્ઞાયક છે અને પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યો જ્ઞેય છે, તો એમ કે પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યો મારા જ્ઞેય છે એટલે કે એ મારું જ્ઞેય છે, તો આખું જ્ઞાયક જ્ઞેય થવાનું રહી જાય છે. ખાલી પૂતગલથી માંડીને 6 દ્રવ્યો જ્ઞેય થયા કરે છે જ્ઞાનમાં, અને જ્યાં સુધી જ્ઞાયક જ્ઞેય ન થાય ત્યાં સુધી જીવને અનુભૂતિ થતી નથી. અનુભૂતિ તો થતી નથી, પણ ખાલી એકાંતે પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યોને જ્ઞેય બનાવ્યા કરે તો ખરેખર એનું જ્ઞાન પણ સાચું થતું નથી. એનું જ્ઞાન તો સાચું થતું નથી, પણ ખરેખર વાસ્તવિકપણે પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યો જે છે એ પણ એને વાસ્તવિકપણે જ્ઞેય સાચા નથી બનતા. જ્યાં સુધી જીવ પોતાના જ્ઞાનમાં પોતાના જ્ઞાયકને જ્ઞેય બનાવીને ન પરિણમે, સ્વપ્રકાશક પૂર્વક સ્વપર પ્રકાશકનો જન્મ થાય છે, એવું જ્યાં સુધી સ્વપ્રકાશકપણું એને પ્રગટ ન થાય ત્યાં સુધી પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યો જ્ઞેય છે એવું બની શકતું નથી. એટલે અહીંયા કહે છે કે તેથી કોઈ એમ સમજશે જીવ વસ્તુ જ્ઞાયક, પૂતગલથી માંડીને બિંદુક 6 દ્રવ્યો જ્ઞેય છે, પરંતુ એમ તો છે નહીં. જેમ હમણાં કહેવામાં આવે તેમ છે. પછી શું હમણાં કહેવામાં આવે છે? હું જે કોઈ
ચેતના સર્વસ્વ એવી વસ્તુ સ્વરૂપ છું. હું કેવો છું તો કે ચેતના સર્વસ્વ વસ્તુ સ્વરૂપ છું. ચેતના સર્વસ્વ એટલે દર્શન ચેતના અને જ્ઞાન ચેતના એવું સર્વસ્વ પણ એવો હું વસ્તુ માત્ર છું. એટલે કે એવા હું તે હું જ્ઞેયરૂપ છું. પરંતુ એવા જ્ઞેયરૂપ નથી. તો કે કેવા જ્ઞેયરૂપ નથી તો કે પોતાના જીવથી ભિન્ન છ દ્રવ્યોના સમૂહના જાણપણા માત્ર. પોતાના જીવથી ભિન્ન જે છ દ્રવ્યો છે એ છ દ્રવ્યોનો જે સમૂહ છે એના જાણપણા માત્ર હું જ્ઞેય નથી. એટલું જ જાણપણું થાય એવું મારું જ્ઞેય નથી. એટલું જાણપણું તો પૂજ્ય ગુરુદેવશ્રી આ પ્રવચનમાં ફરમાવે છે કે છ દ્રવ્યોનું જાણવું તો એક સમયની બહિર્લક્ષી પર્યાયમાં આવી જાય છે. કેવી પર્યાયમાં? છ દ્રવ્યોનું જાણપણું એક સમયની બહિર્લક્ષી પર્યાયમાં આવી જાય છે. ગુરુદેવામાં કહે છે એ તો બહિર્બુદ્ધિ છે. બહિર્બુદ્ધિ છે જે એક સમયની જ્ઞાનની પર્યાયમાં ભિન્નરૂપ છ દ્રવ્યોને જ્ઞેય બનાવ્યા કરે અને એટલું જ પોતાનું જ્ઞેય માને, એટલું જ પોતાનું જાણવું માને, એટલા પરપ્રકાશક સ્વભાવને જ પોતાનો સ્વભાવ માન્યા કરે તો એમ કે છે કે એવા જ્ઞેય રૂપ હું નથી. કે ભાવાર્થ આમ છે કે હું જ્ઞાયક અને સમસ્ત છ દ્રવ્યો મારા જ્ઞેય એમ તો નથી. તો કે તો કેમ છે? હું જ્ઞાયક અને સમસ્ત છ દ્રવ્યો એકલા છ દ્રવ્યો મારા જ્ઞેય એટલું તો નથી. તો કે એટલું નથી તો કેમ છે? તો કે હવે આમ છે એમ કરીને આખી ચર્ચા ઉપાડે છે. જ્ઞાન જ્ઞાન જ્ઞેય જ્ઞાતૃ મત વસ્તુ માત્ર જ્ઞેય એમ કરીને કહે છે કે જ્ઞાન એટલે જાણપણારૂપ શક્તિ, જ્ઞેય એટલે કે જણાવવા યોગ્ય શક્તિ, જ્ઞાતા એટલે કે અનંત અર્થાત અનેક શક્તિએ બિરાજમાન વસ્તુ માત્ર. એવા ત્રણ ભેદ મારું સ્વરૂપ માત્ર છે એવા જ્ઞેય રૂપ હું છું. તો આમાં શું લે છે? ખાલી એકલો પરપ્રકાશક જ્ઞાનનો સ્વભાવ માને અને જ્ઞાનમાં છ દ્રવ્યોને જ્ઞેય બનાવ્યા કરે કે મારો સ્વભાવ સફર પ્રકાશક છે તો હું પરને તો જાણું ખરો ને, હું પરને લક્ષપૂર્વક પણ જાણું ને. છ દ્રવ્યોને મારું જ્ઞાન શા માટે ન જાણે? જો મારું જ્ઞાન છ દ્રવ્યોને નહીં જાણે તો મારા જ્ઞાનનો સફર પ્રકાશક સ્વભાવ ચાલ્યો જશે. અહીંયા એમ કે છે કે એકલા છ દ્રવ્યને તારું જ્ઞાન જાણે તો એટલું તારું જ્ઞાન નથી અને એટલું તારું જ્ઞેય નથી એમ કે છે. આમાં તારું જ્ઞાન ને તારું જ્ઞેય કેવું છે તો કે તારું જ્ઞાન જાણપણાનું શક્તિ, તારું જ્ઞેય જણાવવા યોગ્ય શક્તિ અને તું જ્ઞાતા અનેક શક્તિએ બિરાજમાન વસ્તુ માત્ર. એવા ત્રણ ભેદ જે અંદરમાં છે જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયના એવું તારું સ્વરૂપ છે. એવા જ્ઞેય રૂપ તું છો. એવા જ્ઞેય રૂપ એટલે આમાં આખો જ્ઞાયક પણ લે છે જ્ઞાતા અનેક શક્તિએ બિરાજમાન વસ્તુ માત્ર જ્ઞાયક. જ્ઞાન પણ લે છે કે જે જ્ઞાનની પર્યાયમાં જાણવું થાય છે અને જ્ઞેય પણ લે છે કે જણાવવા યોગ્ય પણ એવી એક જ્ઞાનમાં શક્તિ પડેલી છે. જ્ઞાન એવું છે કે એ જાણે પણ છે અને એ જ જ્ઞાનમાં જણાવવું પણ છે અને એ જ્ઞાનમાં જ જાણવું અને જ્ઞાનમાં જ જણાવવું છે અને એવી અનંત શક્તિઓનો પિંડ આખો જ્ઞાતા છે. એટલે કે જ્ઞાન જયારે પોતે અભેદ થઈને જ્ઞાતા અનંત શક્તિએ બિરાજમાન વસ્તુ માત્ર ત્રિકાળી દ્રવ્ય છે તેને જ્ઞેય બનાવે ત્યારે ખરેખર જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયનું અભેદપણું થાય છે. ત્યારે વાસ્તવિકપણે પણ છ દ્રવ્યોનું જાણવું યથાર્થ એને થાય છે. એકલા જ્ઞાનમાં છ દ્રવ્યોને જ્ઞેય બનાવ્યા કરે, પરલક્ષ કરીને છ દ્રવ્યોને જાણ્યા કરે. અજ્ઞાની પાસે શું છે? અજ્ઞાની પાસે એક જ્ઞાનનો ઉપયોગ પ્રગટ છે. એ જ્ઞાનનો ઉપયોગ છે એ જાણવાની ક્રિયા ચાલે છે. એમાં જાણવાની ક્રિયા સ્વપર પ્રકાશક શક્તિવાળી છે. એટલે એ સ્વપર પ્રકાશક હોવાને કારણે પરનું જાણવું જે એને લક્ષ કરીને થયા કરે છે. દેવને જાણે, ગુરુને જાણે, શાસ્ત્રને જાણે, અનંતા સિદ્ધો છે શિલામાં એમ જાણે, નિગોદના જીવો નીચે છે, 7 તરફ છે એમ જાણે, 16 સ્વર્ગ છે ઉપર એમ જાણે, પછી સિમંદર ભગવાનની દેશના બીજે નક્ષત્રમાં ફરે છે એમ જાણે. એમ જ્ઞાનની પોતાની પર્યાયને એકાંતે પરલક્ષ કરી અને પરસન્મુખ રાયખા કરે અને એમ કે મારો સ્વભાવ તો સુપર પ્રકાશક છે એટલે મારા જ્ઞાનમાં પરનું જાણવું તો થાય, એમાં કઈ દોષ નથી. તો હું પ્રશ્ન કરું છું કે પરનું જાણવું થાય એમાં કઈ દોષ નથી, વાત 100% સાચી.
પરપ્રકાશક સ્વભાવ છે જ્ઞાનનો, એ વાત પણ સાચી. પણ પરપ્રકાશક સ્વભાવની સાથે સ્વપ્રકાશક સ્વભાવ પણ છે. એ અખંડ સ્વપરપ્રકાશક છે. તો સ્વને જ્યાં સુધી ન જાણે અને સ્વને જાણવાનું ચૂકી જાય અને એકલો પરને જાણવામાં મશગુલ થઈ જાય અને પછી એમ કે મારો સ્વભાવ સ્વપરપ્રકાશક છે, તો હું પરને જાણું એમાં શું દોષ છે? તો કે એમાં મોટો દોષ છે. શું દોષ છે? તો કે એકલું જ્ઞાનમાં પરનું લક્ષ કરીને જાણ તો આખો સ્વ રહી જાય છે, આખો નાયક રહી જાય છે, આખું જ્ઞાતા પણ રહી જાય છે, આખું જ્ઞાનમાં એને જ્ઞેય બનાવવાનું રહી જાય છે. અનંત શક્તિ સંપન્ન ભગવાન આત્માને જ્ઞેય બનાવવાનું રહી જાય અને તું તારા જ્ઞાનમાં છ દ્રવ્યની જ્ઞેય બનાવ્યા કર અને તું એમ કે મારો જાણવાનો સ્વભાવ છે. એવો જાણવાનો સ્વભાવ સર્વજ્ઞએ કીધો નથી. સર્વજ્ઞએ જાણવાનો સ્વભાવ સ્વપર પ્રકાશક કીધો છે. સ્વપર પ્રકાશકમાં સ્વનું જાણવું પેલા આવે છે. જ્યાં સુધી સ્વનું જાણવું ન થાય ત્યાં સુધી પરના જાણવાને પણ સમ્યક જાણવું કહેવાતું નથી. એકાંત પરનું લક્ષ કરીને જ્ઞાનમાં પરને જાણ્યા કરવું, પરપ્રકાશક જ્ઞાનમાં પરને જાણવાનો વિષય એક ચલાવ્યા જ કરવો. મારું જ્ઞાન પર પ્રકાશક છે, મારું જ્ઞાન સ્વપર પ્રકાશક છે અને મારું જ્ઞાન પરને જાણે એમાં કઈ વાંધો નથી. આમાં ચોખ્ખી ના પાડે છે. અહીંયા એમ કે છે કે એટલો જ માત્ર તું જ્ઞેય નથી. ભાવાર્થ આમ છે કે હું જ્ઞાયક અને સમસ્ત છ દ્રવ્યો મારા જ્ઞેય એમ તો નથી. તો કેમ છે? તો કે આમ છે. જ્ઞાન અર્થાત જાણપણારૂપ શક્તિ, જ્ઞેય અર્થાત જણાવવા યોગ્ય શક્તિ. આ જ્ઞેય અર્થાત જણાવવા યોગ્ય શક્તિ એટલે સમસ્ત છ દ્રવ્યો છે. એ છ દ્રવ્યો આ જ્ઞાનની જાણપણારૂપ શક્તિ છે, એમાં જણાયા કરે જ છે. એવી એક જ્ઞાનની પોતાની શક્તિ છે કે છ દ્રવ્યો એમાં જણાયા વગર રહીએ નહીં. જ્ઞાનને એને જાણવા ન જવું પડે. છ દ્રવ્યો જ્ઞાનમાં જણાય એવી એક જ્ઞેય શક્તિ છે જ્ઞાનમાં. એ જ્ઞેયો જે છ દ્રવ્ય જ્ઞેય છે એ છ દ્રવ્યમાં એવી શક્તિ છે કે એ શક્તિ પોતાનું પ્રમેયત્વ અહીંયા જ્ઞાનમાં પ્રદર્શિત કર્યા કરે અને જ્ઞાનમાં જ એવું એક જ્ઞેયત્વ છે કે એ જ્ઞેયત્વમાં એ અનંત છ દ્રવ્યો પ્રદર્શિત થાય અને જ્ઞાનમાં જાણવું પણ થાય અને જ્ઞાનમાં એવા જ્ઞેયોનું જણાવવું પણ જ્ઞાનથી થાય. નહીં કે જ્ઞાન ત્યાં જાણવા જાય છ દ્રવ્યો. અને એવી જ્ઞાન અને જ્ઞેય એવી અનંત શક્તિમય આખો જ્ઞાતા છે. એ આખો જ્ઞાતાથી અનંત શક્તિ વિરાજમાન વસ્તુ માત્ર છે. એવા ત્રણ ભેદ એટલે જ્ઞાન માત્ર શક્તિ, જ્ઞેય માત્ર શક્તિ અને જ્ઞાતા માત્ર શક્તિ. એવા ત્રણ ભેદ એવું મારું સ્વરૂપ છે. એવો હું જ્ઞેય રૂપ છું. ધ્યેય રૂપ એટલું ત્રિકારી દ્રવ્ય અનંત શક્તિઓ વિરાજમાન અને જ્ઞેય રૂપ પણ છે એ જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયની અભેદતાને જ્ઞેય કહેવામાં આવે છે. અહીંયા ઈ આખી ચર્ચા આ 271 કળશમાં આવી છે. 538 પેજ હવે તમે કાઢજો. 538 પેજમાં આપણે જે ચર્ચા લેવી છે એ હું એની ઉપરનો પેરેગ્રાફ વાંચું છું અને એની નીચે પછી ગુરુદેવનું સ્પષ્ટીકરણ છે એ પણ આ બધું ગુરુદેવનું સ્પષ્ટીકરણ હવે વાંચવામાં આવે છે. અત્યાર સુધી મૂળ કળશમાંથી આપણે ચર્ચા લેતા હતા. હવે ગુરુદેવનું સ્પષ્ટીકરણ જોવામાં 538 પેજ એમાં પંચામૃત ભાગ 8 538 નંબરનું પેજ બીજો પેરેગ્રાફ. ચેતના સર્વસ્વ એવી વસ્તુ સ્વરૂપ છું. ચેતના સર્વસ્વ એવી વસ્તુ સ્વરૂપ છું પણ તે હું જ્ઞેય રૂપ છું. પરંતુ એવા જ્ઞેય રૂપ નથી. તો કે કેવા જ્ઞેય રૂપ નથી? તો કે પોતાના જીવથી ભિન્ન છ દ્રવ્યોના સમૂહના જાણપણા માત્ર. પોતાનું દ્રવ્ય છે એનાથી ભિન્ન છ દ્રવ્ય છે તો એના જ માત્ર જાણપણા માત્ર હું એટલું જ્ઞેય રૂપ હું નથી. એટલું જ્ઞેય એમ તો નથી. ચેતના સર્વસ્વ એવી વસ્તુ સ્વરૂપ છું. ચેતના સર્વસ્વ એવી વસ્તુ સ્વરૂપ છું. ચેતના એટલે જ્ઞાન દર્શનમય ચેતના અને આખો ત્રિકાળ સ્વભાવ છે, વસ્તુ સ્વરૂપ છે. એ ચેતના સર્વસ્વ છે, ત્રિકાળી દ્રવ્ય છે. આખું ચેતના વસ્તુ દ્રવ્ય ગુણ અને પર્યાય તે આખી એવો જે જ્ઞેય તે હું જ્ઞેય છું. વસ્તુ સ્વરૂપ ચેતના સર્વસ્વ છે એ આખી ત્રિકાળી સત્તાની ચર્ચા કરી અને એનું આખું જ્ઞેય કેવું છે? તો કે આખું જ્ઞેય જે છે એ ચેતના વસ્તુ દ્રવ્ય ગુણ અને પર્યાય આખી એવો જે જ્ઞેય તે હું જ્ઞેય છું. માત્ર છ દ્રવ્યના જાણપણા રૂપ જ્ઞેય એટલું જ મારું જ્ઞેય નથી. જાણવા રૂપ જ્ઞાનની શક્તિ, જણાવવા રૂપ જ્ઞેયની શક્તિ અને જ્ઞાતા અનંત શક્તિએ બિરાજમાન પિંડ એવો જ્ઞાન જ્ઞાતા અને જ્ઞેયનું અભેદપણું એમ કે છે કે આખું ચેતના વસ્તુ દ્રવ્ય ગુણ ને પર્યાય આખી એવો જે જ્ઞેય તે હું જ્ઞેય છું. સમજાણું કાંઈ? તે જ્ઞેય રૂપ હું છું. જોયું? આ છ દ્રવ્ય જ્ઞેય
અને હું જ્ઞાયક એમ નહીં. છ દ્રવ્ય જ્ઞેય અને હું જ્ઞાયક એમ નહીં. ચોખ્ખો નિષેધ કરે છે અહીંયા. પણ આખું ચેતના માત્ર સર્વસ્વ વસ્તુ આખી, એક વસ્તુ આખી મારી એ જ્ઞેય છે. આખી એક વસ્તુ ચેતના સર્વસ્વ આખી દ્રવ્ય ગુણ અને પર્યાયથી અભેદ, એટલે કે જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયના કોઈ ભેદ નહીં. આખું સ્વજ્ઞેય અભેદ બની જાય છે. સ્વધ્યેય છે એ ત્રિકાળી દ્રવ્ય છે, સ્વજ્ઞેય છે એ જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયના કોઈ એમાં ભેદ નથી. એક વસ્તુ આખી મારી એ જ્ઞેય છે. સમજાણું કઈ? હા. જે કોઈ એમ કેવું છે ને ચેતના સર્વસ્વ એવી વસ્તુ સ્વરૂપ છું, તે હું જ્ઞેયરૂપ છું, પરંતુ એવા જ્ઞેયરૂપ નથી. કેવા જ્ઞેયરૂપ નથી? તે જ્ઞેયોને જાણવા માત્ર જ્ઞાનરૂપ જ્ઞેય એવું નથી. એટલે કે છ દ્રવ્ય સ્વરૂપ જ્ઞેય છે, એને માત્ર જાણવા પૂરતું જ મારું જ્ઞાનરૂપ જ્ઞેય છે એમ નથી. મારું જ્ઞાન, મારો જ્ઞેય અને મારો જ્ઞાતા, એટલે કે દ્રવ્ય ગુણ પર્યાયથી ભેદ આખું સ્વજ્ઞેય થાય એ મારું આખું અખંડ જ્ઞેય છે. હું જ્ઞાયક, સમસ્ત છ દ્રવ્યો મારા જ્ઞેય એમ તો નથી, એવો નિષેધ કરે છે. હું જ્ઞાયક, સમસ્ત છ દ્રવ્યો મારા જ્ઞેય એમ તો નથી. એટલે કે એકાંતે છ દ્રવ્યને જાણવા રૂપી મારું જ્ઞાન પરિણમે તો એવો મારો સ્વભાવ નથી, એમ અહીંયા પૂજ્ય ગુરુદેવશ્રી કહેવા માંગે છે. હું જ્ઞાયક, સમસ્ત છ દ્રવ્યો મારા જ્ઞેય એમ તો નથી. હું જાણનાર અને છ દ્રવ્ય જાણવા યોગ્ય એટલો તો હું નથી. શું કે છે? હું જાણનાર અને છ દ્રવ્ય જાણવા યોગ્ય એટલો તો નહીં. જાણવા યોગ્ય એટલો એમ નહીં, પણ આખો દ્રવ્ય ગુણ પર્યાય મારો, આખો દ્રવ્ય ગુણ પર્યાય મારો જાણવા યોગ્ય અને હું જ્ઞાયક એમ છે. આખો દ્રવ્ય ગુણ પર્યાય મારો જાણવા યોગ્ય અને હું જ્ઞાયક એમ છે. આખો દ્રવ્ય ગુણ પર્યાય મારો જાણવા યોગ્ય એ સ્વજ્ઞેય છે. એ દ્રવ્ય ગુણ પર્યાયની, દ્રવ્ય ગુણ અને નિર્મળ પર્યાયની કથનચિત અભિન્નતા છે. એને સ્વજ્ઞેય કહેવામાં આવે છે. અને આખો દ્રવ્ય ગુણ પર્યાય મારો જાણવા યોગ્ય એ સ્વજ્ઞેય અને હું જ્ઞાયક એટલે ત્રિકાળ જ્ઞાયક કેમ છે. એટલે કે હું પણ સ્થાપે છે જ્ઞાયકમાં, શ્રદ્ધા હું પણ સ્થાપે છે જ્ઞાયકમાં. શ્રદ્ધા શ્રદ્ધેય બનાવે છે ત્રિકાળી દ્રવ્ય, ઉપાધિભૂત તત્વને, શાશ્વત વસ્તુ માત્ર અનંત ગુણાત્મક એક અભેદ જ્ઞાયક ભાવને હું પણ શ્રદ્ધા એમાં સ્થાપે છે. પણ એ શ્રદ્ધા એમાં હું જ્ઞાયક એમ ક્યારે સ્થાપે કે આખો દ્રવ્ય ગુણ પર્યાય મારો જાણવા યોગ્ય. આખો દ્રવ્ય ગુણ પર્યાય મારો જાણવા યોગ્ય એનો અર્થ એમ છે કે મારી પર્યાય છ દ્રવ્યને જાણવા જતી હતી, એ મારી પર્યાય અહીંયાથી પાછી વળી ગઈ છે. એ પર્યાય છ દ્રવ્યને જાણવામાંથી પાછી વળી અને દ્રવ્ય ગુણ તરફ પર્યાય આવી ગઈ છે. એ દ્રવ્ય ગુણ તરફ પર્યાય આવી ગઈ છે એટલે એ દ્રવ્ય ગુણ અને પર્યાય એ આખું મારું જાણવા યોગ્ય વસ્તુ માત્ર થઈ જાય છે. એને સ્વજ્ઞેય કહેવામાં આવે છે. એને જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયનું અભેદપણું કહેવામાં આવે છે. એવું જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયનું અભેદપણું થાય, જ્ઞાન બહાર ન રહીએ, જ્ઞાન છ દ્રવ્યની સન્મુખ ન રહીએ, જ્ઞાન છ દ્રવ્યને જાણવાનું છોડી અને પોતાના દ્રવ્ય ગુણને જાણવા આવી જાય ત્યારે એ દ્રવ્ય ગુણ ને નિર્મળ પર્યાય સહિતનો આખો આત્મા જ્ઞેય થાય. અને આખો આત્મા જ્ઞેય થાય એ જ્ઞાનની આખી વ્યવસ્થા છે. દ્રવ્ય ગુણ પર્યાય સહિતનો આખો આત્મા જ્ઞેય થાય એ જ્ઞાનની સત્તાની વાત છે. અને હું જ્ઞાયક, હું પણ મારું અહમ, હું જ્ઞાયક. શ્રદ્ધાએ ક્યાં સ્થાપના કરી પોતાની? હું જ્ઞાયક. એટલે કે દ્રવ્ય ગુણ પર્યાય મારો જાણવા યોગ્ય સ્વજ્ઞેય જ્ઞાનમાં બની ગયો અને હું જ્ઞાયક શ્રદ્ધામાં શ્રદ્ધેય બની ગયો. તો જ્ઞાન ને શ્રદ્ધાની મૈત્રી પૂર્વક આખું દ્રવ્ય ગુણ પર્યાયનું અભેદપણું જ્ઞાનમાં જ્ઞેય બની ગયું અને શ્રદ્ધામાં આખો જ્ઞાયક શ્રદ્ધેય બની ગયો. એનું નામ અનુભૂતિ થઈ એમ કહેવામાં આવે છે. શ્રદ્ધામાં જ્ઞાયક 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 ધ્રુવ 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 એમ વિકલ્પ ચાલ્યા કરે અને જ્ઞાન છ દ્રવ્યને જાણવામાં મજબૂત હોય તો એને અનુભૂતિ નહીં થાય. જ્યાં સુધી જ્ઞાન અંદર નહીં આવે બહારથી ત્યાં સુધી શ્રદ્ધામાં ગમે તેટલો જ્ઞાયક ઘૂટશે પણ એ જ્ઞાયક એના શ્રદ્ધામાં શ્રદ્ધેય બની નહીં શકે. જ્ઞાન જયારે અંદર આવશે, જ્ઞાન જયારે પરને જાણવાનું બંધ કરશે, પરને જાણવાનું સર્વથા બંધ કરી દેશે. આ ગુરુદેવના શબ્દો બોલું છું, આમાં આવે છે એ શબ્દ પણ હું વાંચી સંભળાવું તમને. જ્ઞાન પરને જાણવાનું સર્વથા બંધ કરશે
અને જ્ઞાન એકલું પોતાના દ્રવ્ય ગુણને જાણવા તરફ વળશે ત્યારે એ જ્ઞાનમાં આખું દ્રવ્ય જ્ઞેય બનશે. અને એ દ્રવ્ય જ્ઞેય બનશે ત્યારે એ સ્વજ્ઞેય થઈ જશે. એ સ્વજ્ઞેય થઈ જશે ત્યારે એ જ્ઞાનની પર્યાય નિર્મળ થઈ જશે. એ જ્ઞાનની પર્યાય સ્વજ્ઞેયને જ્ઞેય બનાવીને નિર્મળ થશે ત્યારે જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયનું અભેદપણું થશે. અને ત્યારે શ્રદ્ધામાં હું જ્ઞાયક છું એમ સમ્યકતા આવશે. ત્યાં સુધી શ્રદ્ધામાં ગમે તેટલી ગોખણપટ્ટી જીવ કરે કે હું જ્ઞાયક છું ને હું ધ્રુવ છું ને હું અપરિણામી છું ને મારામાં પર્યાય નથી, એ બધી વાત 100% સત્ય છે. એ બધી વાત ગુરુદેવે કીધેલી છે અને એ બધી વાત એમ જ છે. પણ એ વાત એના શ્રદ્ધામાં જયારે ખ્યાલમાં આવે અને એનું જ્ઞાન જો બહાર કામ કરતું હોય, જ્ઞાન જો દ્રવ્ય ગુણને જ્ઞેય બનાવીને અસરમાં આવતું હોય અને જ્ઞાન એટલું 6 દ્રવ્યને જ્ઞેય બનાવવા તરફ વળતું હોય, 6 દ્રવ્ય એટલે આપણે પૂતગલની વાત રાખો ને, પૂતગલને જ્ઞેય બનાવવા કરે, શરીરને જ્ઞેય બનાવે, શરીરના સંયોગોને જ્ઞેય બનાવે, કુટુંબ પરિવારને જ્ઞેય બનાવે, એક સમયની પર્યાયને જ્ઞેય બનાવે, રાગાદી ભાવને જ્ઞેય બનાવે. પર્યાય જેટલો ઊંચું આટલી તારી પર્યાય છે કે એ પર્યાયમાં 6 દ્રવ્યનું જાણપણું થઈ ગયું, એટલી પર્યાય વાળો હું છું તો કે એટલી પર્યાય માત્ર ને પણ તારું સ્વરૂપ માની તો આખો દ્રવ્ય ગુણ વાળો તારો સ્વભાવ રહી જશે. ત્યાં સુધી તને સ્વજ્ઞેય નહીં થાય. એટલે એ જ્ઞાન જયારે સ્વ તરફ વળશે ત્યાંથી પાછું ફરીને દ્રવ્ય ગુણને સ્વજ્ઞેય બનાવશે ત્યારે શ્રદ્ધામાં એમ આવશે કે હું જ્ઞાયક. એ જ્ઞાયક સાચો, એ જ્ઞાયક અનુભૂતિ વાળો જ્ઞાયક, એ શ્રદ્ધાના શ્રદ્ધેય વાળો જ્ઞાયક. અને આ જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયનું અભેદપણું થયું, એ જ્ઞાનનો જ્ઞાયક, એ જ્ઞાનમાં જ્ઞેય બનાવ્યો અને આ શ્રદ્ધામાં શ્રદ્ધેય બનાવ્યો. એવું એક સાથે અભેદપણું થાય એમના અનુભૂતિ છે. પછી કે સમજાણું કાંઈ, હું પોતે જ આખો જ્ઞાયક અને હું જ્ઞેય આખો છું. શું કે છે? જ્ઞાયક એ આખો હું છું અને જ્ઞેય પણ આખો હું છું. એટલે અહીંયા આખી અભેદતા જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયની કરી નાખે છે. દ્રવ્ય ગુણ પર્યાયની અભેદતા કરી અને આખું જ્ઞેયપણું બતાવે છે. જ્યાં સુધી આખું જ્ઞેયપણું દ્રવ્ય ગુણ પર્યાયનું અભેદપણું જ્યાં સુધી થશે નહીં ત્યાં સુધી દ્રષ્ટિના વિષયને દ્રષ્ટિ નહીં મળે અને દ્રષ્ટિ નહીં મળે ત્યાં સુધી હું જ્ઞાયક છું એવું વિકલ્પમાં આવવા છતાં એવું અનુભૂતિમાં નહીં આવી શકે. એટલે કે હું આખો જ્ઞેય છું. ઝીણી વાત છે ભાઈ, ગુરુદેવ કે છે ઝીણી વાત છે ભાઈ. આ છેલ્લા શ્લોકો છે ને એ ઉતારશે અમુક અમુક તરીકે. શક્તિ એ જ્ઞેય શક્તિ અને જ્ઞાન શક્તિ, જ્ઞાતા અને અનંત શક્તિ લેશે. પણ એક જ્ઞેય શક્તિમાં અનંત આવી ગયા, આખું બધું આવી ગયું. એક જ્ઞેય શક્તિમાં અનંત આવી ગયા, આખું બધું આવી ગયું. એટલે એ એક જ્ઞેય શક્તિ એટલે જ્યાં એ જ્ઞાન પોતાના જ્ઞાયક ભાવને જ્ઞેય બનાવે એવી શક્તિ જ્યાં પ્રગટ થાય તો એમાં જ્ઞાતા જ્ઞાનને જ્ઞેય એ બધી અનંતતા આખું બધું એમાં આવી ગયું. આખું જ્ઞેય માત્ર પણ જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયની અભેદતા થઈ ગઈ. હવે દ્રવ્ય ગુણ પર્યાયના ભેદ જ ન રહ્યા, પછી ત્યાં વિકલ્પ ન રહ્યો. વિકલ્પ ન રહ્યો એટલા માટે રાગની ઉત્પત્તિ ન થાય, કારણ કે દ્રવ્ય ગુણ પર્યાયની અભેદતા થઈ ગઈ. આખો આત્મા પર્યાયમાં જ્ઞેય બની ગયો. એ જ્ઞેય બની ગયો ત્યારે એ જ્ઞાન જુદું નથી રહેતું, એનો આત્મા જુદો નથી રહેતો અને સમસ્ત જ્ઞેયો જે 6 દ્રવ્ય છે એનું પણ જ્ઞાનમાં જે જ્ઞેયત્વ વર્તિતું હતું એ આખો જ્ઞાનનો ઉપયોગ સ્વજ્ઞેય તરફ જઈને અભેદ થઈને પરિણમી ગયો. એનું નામ એક સમયે એને 6 દ્રવ્યનું જ્ઞાન પણ થઈ ગયું, જ્ઞાયકનું જ્ઞાન પણ થઈ ગયું અને જ્ઞાનની પર્યાયનું જ્ઞાન પણ થઈ ગયું. આનું નામ જ્ઞાતા માત્ર. આખું બધું આવી ગયું. આમાં શું કે છે? આખું બધું આવી ગયું. આખું લોકાલોક આવી ગયું, આખું જ્ઞાન આવી ગયું, આખું જ્ઞેય આવી ગયું, આખું ત્રિકાળી સત્તા આવી ગઈ, આખો અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા આવી ગયો અને અનુભૂતિ થઈ ગઈ. એમ કે છે. ખૂબ સુંદર ચર્ચા છે આ, બહુ સમજવા જેવી ચર્ચા છે. જ્ઞાન ગમે છે જીવનું બહાર, જ્ઞાનમાં ચાલે છે અસંખ્ય વિકલ્પો અને એને એમ આવે છે એમ કે હું ધ્રુવ છું, હું શુદ્ધ છું, હું અભેદ છું, હું અખંડ છું, હું અપરિણામી છું, એવા વિકલ્પો ચાલે છે. જ્ઞાન કામ કરે છે બહાર. જ્ઞાન સ્વદ્રવ્યને જાણવા માટે રોકાય છે, જ્ઞાન પૂતગલની સત્તાને જાણવા રોકાય છે, જ્ઞાન એક સમયની રાગમાં જાણવામાં રોકાય છે, જ્ઞાન એક સમયની પર્યાયને જાણવામાં રોકાય છે અને બોલે છે એમ કે હું જ્ઞાયક છું. ક્યાંથી જ્ઞાયક આત્મા આવે? જ્ઞાન અંદર આવવું જોઈએ પેલા. જ્યાં સુધી જ્ઞાન અંદર નહીં આવે, આખું અભેદ જ્ઞેય નહીં બને ત્યાં સુધી હું જ્ઞાયક એમ શ્રદ્ધામાં સમ્યક પ્રકારે નહીં આવે. જો પછી એને પછીનો પેરેગ્રાફ છે.
આ આત્મા અને આત્માની અંદરની વાત ચાલે છે. શું કહે છે? આ આત્મા અને આત્માની અંદરની વાત ચાલે છે. રાગ દ્વેષથી માંડીને અનંત સિદ્ધો એ બધા જ્ઞેય, એનું જ્ઞાન એટલો જ્ઞાયક ને એ મારા જ્ઞેય એમ નહીં. આ આત્મા અને આત્માની અંદરની વાત ચાલે છે. આપ સરસ છપાઈ ગયેલા પ્રવચનો છે. રાગ દ્વેષથી માંડીને અનંત સિદ્ધો એ બધા જ્ઞેય, એટલે કે રાગ દ્વેષથી માંડીને અનંત સિદ્ધો સુધીની દરેક પર્યાયો લઈ. રાગ દ્વેષ પોતાની પર્યાયમાં થતા રાગ દ્વેષ અને ત્યાંથી બહાર નીકળો તો અનંત સિદ્ધો એ બધા જ્ઞેય, એટલે કે મારું જ્ઞાન એને જ્ઞેય બનાવ્યા કરે, રાગ દ્વેષને જ્ઞેય બનાવ્યા કરે, અનંત સિદ્ધોને જ્ઞેય બનાવ્યા કરે. એટલે મારા જ્ઞાનનો ઉપયોગ રાગ દ્વેષ તરફ ને અનંત સિદ્ધો તરફ ચાલ્યો ગયો. એ ત્યાં ચાલ્યો ગયો એટલે હવે એ જ્ઞાયક તરફ તો ક્યાંથી હોય? સદમતનો ઉપયોગ એક સમયમાં એક તરફ જ હોય, કા પર તરફ ને કા સ્વ તરફ. હવે આ રાગ દ્વેષથી માંડીને અનંત સિદ્ધોને જ્ઞેય બનાવવા જ્ઞાનનો ઉપયોગ ચાલ્યો ગયો. તો કે એ બધા જ્ઞેય. પછી કે છે કે એ રાગ દ્વેષનું અને અનંત સિદ્ધોનું જ્ઞાન, રાગ દ્વેષથી માંડીને અનંત સિદ્ધો એ બધા જ્ઞેય અને એનું જ્ઞાન અને એટલો જ્ઞાયક, એટલે કે એટલું જ મારું જ્ઞાન ને એટલો જ મારો જ્ઞાયક. તો કે એ મારા જ્ઞેય છે એમ છે નહીં. સમજાણું કાંઈ? રાગ દ્વેષ કુંતાથી માંડીને અનંત કેવડીઓ કે અનંત નિગોદો, અનંત દ્રવ્ય એટલું જ્ઞેય અને હું જ્ઞાન એમ નહીં. એટલું જ મારું જ્ઞેય. એટલે પરલક્ષ કરીને જો ત્યાં જ એનું જ્ઞાન ચાલતું હોય, એને જ જ્ઞેય બનાવ્યા કરતું હોય કે મારો સ્વભાવ સફળ છે, એટલે એમાં મારે પરનું જાણવું થાય તો કઈ દોષ નથી. મારો સ્વભાવ ઉડી જશે, મારા સ્વભાવનું ખૂન થઈ જશે. પરને હું જાણવા નહીં રોકાવ તો મારો જ્ઞાનનો સ્વભાવ ચાલ્યો જશે. અહીંયા ના પાડે છે. રાગ દ્વેષ પુણ્ય પાપથી માંડીને અનંત કેવડીઓ કે અનંત નિગોદો, અનંત છ દ્રવ્ય એટલું જ્ઞેય અને હું જ્ઞાન, એટલું જ્ઞેય અને હું જ્ઞાન એમ નહીં. એટલું જ મારું જ્ઞેય અને એટલો જ મારો જ્ઞાનનો પર્યાય એમ નહીં. પણ હું તો આખો સર્વસ્વ ચેતના માત્ર આખી ચીજ છું એ જ્ઞેય. શું કે છે? હું તો આખો સર્વસ્વ ચેતના માત્ર આખી ચીજ છું એ જ્ઞેય. સમજાણું કાંઈ? એ મારું જ્ઞેય. જ્ઞેય એવો હું જ્ઞાયક અને સમસ્ત છ દ્રવ્યો મારા જ્ઞેય એમ તો નથી. હવે આગળ જાય છે. હું જ્ઞાયક અને સમસ્ત છ દ્રવ્યો મારા જ્ઞેય એમ તો નથી. તો કેમ છે? આમ છે. જ્ઞાન જ્ઞેય જ્ઞાતૃમ, જ્ઞાન જ્ઞેય જ્ઞાતૃમ. જુઓ, 3 થી પાછો ચોથો બોલ લે છે. જ્ઞાન જ્ઞેય જ્ઞાતૃ મત વસ્તુ માત્ર જ્ઞેય. એમ જ્ઞાન જ્ઞેય જ્ઞાતૃ મત વસ્તુ માત્ર જ્ઞેય. સમજાણું કાંઈ? હું જ્ઞાન, હું જ્ઞેય અને હું વસ્તુ એ ત્રણેય હું જ્ઞેય. 3 થઈને જ્ઞેય આખું. જ્ઞાને હું જ્ઞેય, એટલે કે જ્ઞાનમાં જેટલા જ્ઞેયો પ્રતિભાસે છે અને એવું જ્ઞાનમાં પોતાનું જ્ઞેયત્વ છે, એ જ મારું જ્ઞાન, એ જ મારું જ્ઞેય. અને હું વસ્તુ એટલે ત્રિકાળી દ્રવ્ય, હું વસ્તુ, એ ત્રણેય થઈને હું આખું જ્ઞેય. જ્ઞાન માત્ર હું, જ્ઞેય માત્ર મારું પર નહીં, જ્ઞેય માત્ર હું અને વસ્તુ માત્ર હું. એ ત્રણેય થઈને હું જ્ઞેય, 3 થઈને જ્ઞેય આખું. ચંદુભાઈ જીણું છે ભૈયા. આ જ્ઞાન, આ જ્ઞેય અને જ્ઞાતૃ એ ત્રણેય જ્ઞેય છે. 3 રૂપ હું આખું જ્ઞેય છું. શું કે છે? એ ત્રણેય જ્ઞેય છે. જ્ઞાન, જ્ઞેય ને જ્ઞાતૃ એ ત્રણેય જ્ઞેય છે અને 3 રૂપ હું આખું જ્ઞેય છું. આખું જ્ઞાન છું અને આખું જ્ઞેય છું અને આખો જ્ઞાયક જ્ઞાતા છું. એટલે કે જ્ઞાન પણ મારું, એ જ્ઞાન જ મારું જ્ઞેય અને એ જ્ઞાન મારા ત્રિકાળી દ્રવ્યને જ્ઞેય બનાવે એવો સ્વજ્ઞેય જ્ઞાતા પણ જ્ઞાયક હું. એટલે જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયની નિર્મળ પર્યાયથી અભેદતા થાય એ ખરેખર મારું વસ્તુ માત્ર જ્ઞેય છે. એ 3 ભેદ પાડવામાં એવો ભેદ મારામાં નથી. જ્ઞાતા જ્ઞાન અને જ્ઞેય એવો ભેદ પણ ખરેખર મારામાં અનુભવના કાળે મને દેખાતો નથી. આ અનુભવની સ્થિતિનું વર્ણન શબ્દમાં કરે છે ગુરુદેવ કે એ 3 ભેદ પાડવામાં, એટલે કે જ્ઞાન પણ હું, જ્ઞેય પણ હું અને જ્ઞાતા પણ હું, એ 3 ભેદ પાડવામાં એવો ભેદ મારામાં નથી. એવો ભેદ મારામાં નથી એટલે
જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયનું અભેદપણું થઈ જાય છે. દ્રવ્ય ગુણ પર્યાયનું અભેદપણું થઈ જાય છે. અનુભૂતિના કાળે કોઈ ભેદ વિકલ્પો પામતા નથી. અને હું જ્ઞાયક છું એ શ્રદ્ધાનો સૂર થાય છે. જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયનું અભેદપણું એ જ્ઞાનનો સૂર થાય છે. શ્રદ્ધા ને જ્ઞાનની મૈત્રી થતા જ્ઞાનમાં જ્ઞાયક જ્ઞેય બને છે, શ્રદ્ધામાં જ્ઞાયક પ્રત્યય બને છે. જ્ઞાનમાં આખું દ્રવ્ય ગુણ ને પર્યાય જ્ઞેય બને છે. દ્રવ્ય ગુણ અને નિર્મળ પર્યાય સહિત તો આત્મા જ્ઞેય બને છે. આખો એકલો આત્મા જ્ઞેય નથી બનતો. ટીકાળી દ્રવ્ય દ્રવ્ય ગુણ અને પર્યાય સહિત તો આખો આત્મા જ્ઞેય બને છે જ્ઞાનમાં. એટલે જ્ઞાનની પૂર્ણતા થાય છે. અને શ્રદ્ધામાં હું જ્ઞાયક છું એમ એને અહમ કરીને પરિણમે છે, ત્યારે જ્ઞાયક એની શ્રદ્ધામાં આવી જાય છે. આ આખી વાત જે છે 271 કળશની, એ 271 કળશમાં જ્ઞેયનું અભેદપણું બતાવે છે. 270 કળશમાં ધ્યેયનું અનંત ગુણાત્મક ધ્યેયનું અભેદપણું બતાવ્યું. દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવના ખંડ કાઢી નાખ્યા અને બંધ બોક્સના વિકલ્પોથી પાર એવું એક ચૈતન્ય તત્વ બતાવ્યું. હવે એ ચૈતન્ય તત્વ બતાવ્યું. હવે એ ચૈતન્ય તત્વ દ્રષ્ટિમાં કેમ આવે? તો કે એ દ્રષ્ટિમાં હું પણ કેવી રીતે સ્થાપિત થાય? તો કે જ્યાં સુધી તારું જ્ઞાન છ દ્રવ્યને જ્ઞેય બનાવવા માટે પરિણયમાં કરશે, એકાંતે છ દ્રવ્યને લક્ષ કરીને જાણવા માટે પરિણયમાં કરશે, અને એને જાણવાનું બંધ કરી અને જ્ઞાયકને જાણવા માટે તારું જ્ઞાન જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી તારી શ્રદ્ધામાં હું જ્ઞાયક છું એવો જ્ઞાયક હૃદય નહીં બની શકે. જયારે જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયનું નિર્મળ પર્યાયથી અભેદપણું થશે, ત્યારે શ્રદ્ધામાં એમ આવશે કે હું શ્રદ્ધેય છું, હું જ્ઞાયક છું, હું ધ્રુવ છું, હું શુદ્ધ છું. ત્યારે સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાનની ઉત્પત્તિ એક સમયમાં થશે. એને ખરેખર અનુભૂતિ કહેવામાં આવશે. જો એના પછીનું હવે પ્રવચન ચાલુ થાય છે એમાં પણ આ ચર્ચા છે. આપણે થોડું વાંચીએ. ગુરુદેવના પ્રવચન છે ને વાંચીએ ને. એક સવાલ પૂછું, જ્ઞાતૃ કયું છે કે સ્વગ નહીં લેવાનું? એમાં આખી છે ને સ્વગ, જ્ઞાન, જ્ઞાતા અને જ્ઞેય, એમાં આખો કોઈ પણ જાતના જ્ઞાનના, જ્ઞાતાના અને જ્ઞેયના ભેદ નથી. એ જ્ઞાતૃ કેતા, જ્ઞાતૃવત વસ્તુ માત્ર કેતા આખો ચેતના માત્ર સ્વભાવ લેવાનો, જ્ઞાન દર્શનમય સ્વભાવ લેવાનો. જ્ઞાન છે એ એક સમયની પર્યાય છે. એ જ્ઞાન એક સમયની પર્યાય છે. જ્ઞાન એક સમયની પર્યાય જ્ઞાયકને જ્ઞેય બનાવે છે. એ જ્ઞાયકને જ્ઞેય બનાવે છે. એ જ્ઞાયક કેવો છે? તો કે જ્ઞાતૃ માત્ર વસ્તુ છે. એટલે જ્ઞાન અને જ્ઞાયકની અભેદતા થાય છે ત્યારે જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયના કોઈ વિકલ્પો રહેતા નથી. છ દ્રવ્ય જે જાણવા માટે જ્ઞાન બહાર જતું હતું, એ છ દ્રવ્યનું જ્ઞાન પણ જયારે જ્ઞાન અભેદ થઈને જ્ઞાયકની સન્મુખ પરિણમી જાય છે ત્યારે એ જ જ્ઞાનની પર્યાય પોતે જ પોતાનું જ્ઞાન છે અને એ જ્ઞાનની પર્યાય જ પોતાનું જ્ઞેય છે. એ જ્ઞેય કેવું છે કે છ દ્રવ્યો જે છે એનું જ્ઞાન પણ જ્ઞાનની પર્યાયમાં વર્તે છે અને એ જ્ઞાનની પર્યાય જ્ઞાન માત્ર પણ છે, જ્ઞેય માત્ર પણ છે. એ જ્ઞાન ને જ્ઞેય માત્ર આખી પર્યાય જ્ઞાયકની સન્મુખ થઈને અભેદ થઈને પરિણમી જાય છે. ચેતના સર્વસ્વ વસ્તુ છે ત્યાં જઈને તો જ્ઞાતા જ્ઞાન ને જ્ઞેયનું અભેદપણું થઈ જાય છે. એ અભેદપણું થતા કોઈ દ્રવ્ય ગુણ પર્યાયના વિકલ્પો નથી, કોઈ જ્ઞાતા જ્ઞાન જ્ઞેયના વિકલ્પો નથી અને આખું અભેદ અનુભૂતિનો પ્રકાર થઈ જાય છે. ત્યારે શ્રદ્ધામાં એમ આવે છે કે હું જ્ઞાયક છું. એવી વસ્તુની અહીંયા ચર્ચા આ 271 વર્ષમાં કરે છે. જો હવે આ પાછું હજી બીજું થોડું આપણે વાંચીએ, થોડો વધારે ખ્યાલ આવશે. જેમ જેમ ગુરુદેવના અક્ષરસ પ્રવચનો વાંચવાની ટેવ આપણે પાડશું ને તેમ તેમ ગુરુદેવ વિશેષ સમજાશે. એકાંતે સાંભળવાનો માર્ગ નથી. જયારે વાંચવા માટે જીવ પ્રયત્નશીલ ને ઉદ્યમી થાય છે ત્યારે એક એક લીટી વાંચે છે ત્યારે એને ખબર પડે છે કે ગુરુદેવની ટેપમાં હું સાંભળતો ત્યારે 1 કલાકમાં તો કેટલા વિષયો ચાલ્યા ગયા અને હું વાંચવા થોભીને ઉભો રહ્યો ત્યારે મને ખબર પડી કે આ વિષય તો મારા લક્ષમાં જ નહોતો આવ્યો. ગુરુદેવ આમ કહેતા હતા. વાંચવાની પ્રવૃત્તિ હંમેશા જીવે રાખવી, સાંભળવાનું તો રાખવું જ. ગુરુદેવની વાણી ચમત્કારિક છે. સાંભળવાથી ઘણો ફાયદો છે, પણ સાંભળીને પછી એ જ પ્રવચન જયારે તમે વાંચો છો ત્યારે તમને ખ્યાલ આવે છે કે સાંભળવામાં કેટલી વાત ચાલી ગઈ હતી, ક્યાં મારું લક્ષ નહોતું ગયું, કયા વિષયમાં મારા જ્ઞાને કામ નહોતું કર્યું અને એ વાંચતા તમને તમારું જ્ઞાન ક્યાં ખરેખર આવીને મૂળ વિષય આવી થોભી જશે. વિચાર કરી શકશે, નિર્ણય કરવા માટે પ્રવૃત્તિશીલ બની શકશે જ્ઞાન. એટલે વાંચવું બહુ જરૂરી છે. એ પણ ગુરુદેવના અક્ષરસ પ્રવચનો વાંચવા બહુ જરૂરી છે. એમાં જયારે તમે એક એક લીટી વાંચશો ત્યારે ખ્યાલ આવશે કે આમાં ગુરુદેવ કેટલું બધું કહી ગયા છે. આપણે તો ફરજ સાંભળી લીધો,
આપણને એમ થયું કે આ બરાબર જ્ઞાતા જ્ઞાન ને વ્યવસ્થા, પણ એનો અર્થ શું, એનો મર્મ શું, એમાં કેવા શું માંગે છે, ક્યાં લઈ જવા માંગે છે આપણને. હવે સ્વપર પ્રકાશક સ્વભાવ છે, એનો કોઈ એની મનાઈ નથી. સ્વપર પ્રકાશક તો જ્ઞાનનો સ્વભાવ છે, અનાદિ અનંત છે. સ્વપર પ્રકાશકમાં એ ખંડ પાડે છે. એ ખંડ પાડી અને એનું જ્ઞાન એટલું બહિર્મુખ ચાલ્યા કરે છે. હવે એટલું બહિર્મુખ ચાલતું જ્ઞાન છે એ તો એ છ દ્રવ્યનું જ્ઞેય નથી. અને છ દ્રવ્યનું જ્ઞાન અને ખરેખર જ્ઞાનની ક્રિયામાં જ્ઞેયના લક્ષ્ય ખરેખર વાસ્તવિક જ્ઞાન છ દ્રવ્યનું નથી થતું. સ્વજ્ઞેય ત્રિકારી દ્રવ્ય છે એના લક્ષ્ય વાસ્તવિક પણ છ દ્રવ્યનું જ્ઞાન થાય છે. મોટે છ દ્રવ્યને જાણવા જાય અને છ દ્રવ્યનું જ્ઞાન થઈ જાય પરલક્ષી જ્ઞાનમાં એવું જ્ઞાન થઈ જાય, એવું ખરેખર ક્યારેય બનતું જ નથી. તો જ્ઞાનને સ્વ તરફ વાળવાની જરૂર જ શું પડે? જો પરલક્ષી જ્ઞાનમાં છ દ્રવ્યનું જ્ઞાન થઈ જતું હોય તો પછી જ્ઞાનને જ્ઞાયક તરફ વાળવાનો પ્રયત્ન જ કોઈ શું કામ કરે? માટે તેટલું જ્ઞેય પણ નથી અને તેટલું જ્ઞાન તે પણ મારું એટલું જ જ્ઞાન છે, એટલો જ્ઞાનનો પર્યાય મારો નથી. મારો જ્ઞાનનો પર્યાય દ્રવ્યની સન્મુખ થઈને પરિણમે ત્યારે ખરેખર એને વાસ્તવિક જ્ઞાનની પર્યાય કહેવામાં આવે. જ્યાં સુધી એકાંતે પરલક્ષ થઈને પરિણમે ત્યાં સુધી એ પર્યાયમાં જ્ઞાન હતું, જ્ઞેયની સન્મુખ થઈ ગયું જ્ઞાન એકાંતે જ્ઞાયકને છોડીને, તો એ જ્ઞાનનું નામ જ્ઞેય પડી ગયું, જ્ઞાન નથી. એ પરજ્ઞેયમાં ચાલુ થયું. એમ અહીંયા આ કળશમાં એમ સિદ્ધિ કરે છે. જો પાછી આમાં ચાલુ થાય છે સાધક સાધ્ય સાધક અધિકાર. કળશટીકાનો 8મો શ્લોક ચાલે છે, ભાવાર્થ છે. આમ ભાવાર્થ આમ છે કે હું પોતાના સ્વરૂપને વૈદ્ય વૈદિક રૂપે જાણું છું. શું અધિકાર છે આ? જ્ઞેય, જ્ઞાતા અને જ્ઞાન ત્રણેયનું એક જ છું. હું જાણનાર અને છ દ્રવ્ય જણાય એવો હું નથી. પેલા કે છે હું જાણનાર અને છ દ્રવ્ય જણાય એવો હું નથી. પછી એમ કે છે એટલો હું નથી. કે છે હું જાણનાર અને છ દ્રવ્ય જણાય એવો હું નથી. એટલે કે હું જાણનાર જ્ઞાન અને છ દ્રવ્ય મને જણાય એવો તો હું નથી. પછી કે છ દ્રવ્ય જ ખાલી મારા જ્ઞાનમાં જણાય એટલો પણ હું નથી. જો એટલો હું હોઉં તો આખું જાણનાર તત્વ ચૈતન્ય તત્વ રહી જાય છે. એકલી જ્ઞાનની પર્યાયમાં છ દ્રવ્ય જણાય અને છ દ્રવ્ય જણાય એટલું મારું જ્ઞેય અને છ દ્રવ્ય જણાય એટલું જ મારું જ્ઞાન, આખો નાયક રહી જાય છે. એમ કહેવા માંગે છે. એટલો હું નથી. સમજાય છે કઈ? વસ્તુ એકરૂપ નિર્વિકલ્પ ભેદ છે એમ અહીંયા સિદ્ધ કરવી છે. હું જાણનાર અને છ દ્રવ્ય જણાય એવું એટલું એ મારું જ નહીં નથી. હું જાણનાર અને છ દ્રવ્ય જણાય એવું એટલે કે ખાલી છ દ્રવ્ય જણાય એવું એટલું એટલે માત્ર છ દ્રવ્ય જ જ્ઞાનમાં જણાય એટલું એ મારું જ નહીં નથી. જણાવવા યોગ્ય વસ્તુ જણાય અને હું જાણનાર એટલે કે જણાવવા યોગ્ય વસ્તુ એટલે છ દ્રવ્ય ભૂતગલથી માંડીને ધર્મ આકાશ કાળ ને અન્ય જીવ એ જણાવવા યોગ્ય વસ્તુ જણાય ને હું જાણનાર એટલો હું જ્ઞેય નથી અને એટલા જ્ઞાન માત્ર પણ હું નથી. એમ શું કીધું? સમજાણું? છ દ્રવ્ય જણાય જ્ઞેય એટલો જ્ઞેય માત્ર હું નથી. એને જાણનાર જ્ઞાન એટલા જ્ઞાન માત્ર હું નથી. અને જ્ઞેય જે જણાય એ જ્ઞેય જણાતું નથી. એ જ્ઞાન મારો પર્યાય જ્ઞેય થઈને મને જણાય છે. ન સમજાણું? એ નથી જણાતું. શું કે છે? છ દ્રવ્ય જણાય એ જ્ઞેય એટલો જ્ઞેય માત્ર હું નથી. એને જાણનાર જ્ઞાન એટલા જ્ઞાન માત્ર હું નથી. અને એ જ્ઞેય જે જણાય એ જ્ઞેય નથી જણાતું. શું કે છે? અને જ્ઞેય જે જણાય એ જ્ઞેય નથી જણાતું. એ જ્ઞાન મારો પર્યાય જ્ઞેય થઈને મને જણાય છે. એટલે મારું જ્ઞાન છે એ જ જ્ઞાન છે અને મારું જ્ઞાન છે એ મારો પર્યાય જ મારું જ્ઞેય છે. છદ્રવ્ય મારું જ્ઞેય નથી. કેમ કે છે? ચર્ચા ક્યાં લઈ જવા માંગે છે? જ્યાં સુધી જ્ઞાનમાં એકાંતે પરનું લક્ષ કરીને જાણવું ચાલશે ત્યાં સુધી તને તારા જ્ઞાનમાં અંદર લઈ આવવાનો અવકાશ નહીં થાય. અને તને એમ ખાતે કે જાણવું મારો સ્વભાવ છે તો પર દ્રવ્યને જાણવું એમાં દોષ શું થઈ જાય છે? તો કે મોટો દોષ થઈ જાય છે. એકલું પરને જાણવું લક્ષ કરીને અજ્ઞાનના ખાતામાં જાય છે. એકલું સ્વને જાણવું લક્ષ કરીને સમ્યક જ્ઞાનના ખાતામાં જાય છે. એકલું સ્વને સમ્યક જ્ઞાનમાં જાણ્યા પછી વિકલ્પમાં જીવ આવે ત્યારે સ્વપરનું જાણવું થાય એ વ્યવહારમાં જાય છે. પરનું જાણવું વ્યવહારમાં જાય છે. પેલા પરનું જાણવું એ વ્યવહાર નથી. સમ્યક દર્શન પેલા પરનું જાણવું યોર અજ્ઞાન છે, ઘોર અજ્ઞાન છે.
કારણ કે વ્યવહાર તો નિશ્ચયપૂર્વક હોય. નિશ્ચય જ્યાં સુધી ત્રિકાળી દ્રવ્ય લક્ષમાં ન આવે ત્યાં સુધી વ્યવહાર અપાત છે. વ્યવહારનો ખરેખર વ્યવહાર ઉભો જ નથી થતો. ત્યાર પેલા અજ્ઞાનની જ સ્થિતિ ચાલે છે. એટલે એકલો જ્યાં છ દ્રવ્યને લક્ષ કરીને જાણવા માટે જ્ઞાનનો પર્યાય પરિણમે તો એ ખરેખર અજ્ઞાન છે. એ જ્ઞાનનું નામ અજ્ઞાન પડે છે. એ જ જ્ઞાનનો પર્યાય ત્યાંથી જાણવાનું છોડીને સ્વ ત્રિકાળી દ્રવ્ય તરફ આવે તો જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયનું અભેદપણું દ્રવ્ય સાથે થાય તો એને અનુભૂતિ થાય છે. એને ખરેખર સમ્યક જ્ઞાન કહેવામાં આવે છે. અને એ સમ્યક જ્ઞાનમાંથી નિર્વિકલ્પતામાંથી જીવ બહાર આવે અને ત્યારે સ્વને સ્વરૂપે જાણે અને પરને પર રૂપે જાણે તો એનું નામ પરને જાણવું એ વ્યવહાર કહેવામાં આવે છે. આવી સ્થિતિ અહીંયા આ પરસમાં બતાવવા માંગે છે. આટલું આપણે અત્યારે રાખીએ છીએ. પછી હવે ફરી આવતા રવિવારે લેશું. કોઈને પ્રશ્ન હોય તો જરૂર કરી શકે છે. પણ આમાં જે આવ્યું એમાંથી તમે પ્રશ્ન કરો તો તમને પણ વધારે ખ્યાલ આવશે. હજી આનું પ્રવચન અડધું પોણું બાકી છે. 271 હજી આપણે વાંચશું. 271 કળશના પ્રવચનો તમને હું કહું, કળશટીકામાં 66ની સાલમાં 5-1-66, 6-1-66 છે, 28-8-68, 30-8-68 છે, 5-12-74 નું પ્રવચન છે, 29-9-77 નું પ્રવચન છે. ઘણા પ્રવચનો 271 ના કળશ છે. એ બધાય સાંભળવા જેવા છે. બધાય સાંભળશો ત્યારે આ પાઠ પાકો થાય એમ છે. નહીંતર આ પાઠ પાકો નહીં થાય ત્યાં સુધી સ્વપર પ્રકાશક સ્વભાવના બાના નીચે એ પરને જાણવાનું બંધ નહીં કરે. અને જ્યાં સુધી પરને જાણવાનું બંધ નહીં કરે ત્યાં સુધી જ્ઞાન બહિર્મુખતા નહીં છોડે. જ્ઞાન બહિર્મુખતા નહીં છોડે ત્યાં સુધી જ્ઞાન અંતર્મુખ નહીં આવે. અંતર્મુખ નહીં આવે ત્યાં સુધી અનુભવ નહીં થાય. અનુભવ નહીં થાય એવી જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયની અભેદતા નહીં થાય તો શ્રદ્ધામાં જ્ઞાયક છે એવું અહમપણું નહીં થાય. આવી સ્થિતિ છે. એકલું જ્ઞાનથી જ શ્રદ્ધાને બળ મળે છે. શ્રદ્ધા પોષક જયારે જ્ઞાન મળે શ્રદ્ધા પોષક જ્ઞાન બની જાય છે ત્યારે શ્રદ્ધાને પોષણ આપતું આ જ્ઞાન છે. એ શ્રદ્ધાને પોષણ આપતું જ્ઞાન બને છે જયારે જ્ઞાયકની સન્મુખ જઈને ત્યારે શ્રદ્ધા અહમ કરવા માટે તૈયાર થઈ જાય છે. અને હું જ્ઞાયક છું અહમ કરી દઉં છું. એવી સ્થિતિ અહીંયા 271 કળશમાં આ રાજમલજી સાહેબે કીધી છે. પૂજ્ય ગુરુદેવશ્રીએ ખૂબ ખુલાસો કર્યો છે. હજારો પ્રવચનોમાં ગુરુદેવે આ વાત કરી છે. 271 કળશમાં છે એવું નથી. ઘણા પ્રવચનોમાં ચર્ચા આવે છે. પણ આપણું ધ્યાન નથી ખેંચાતું. જયારે આપણું ધ્યાન ખેંચાય ત્યારે આપણને ખબર પડે છે આ તો ગુરુદેવ તો આમ જ કહેવા માંગે છે. આપણે ભૂલ કરતા હતા. એમ આવું સ્વરૂપ સમજી સર્વ જીવો મોક્ષ માર્ગમાં પ્રયાણ કરે એવી મંગલ ભાવના. કોઈને કઈ પૂછવું હોય તો ભાઈ આપે બહુ સરસ સમજાવ્યું કે આપણી પોતાની દ્રષ્ટિ જયારે બહિર છદ્રવ્ય ઉપર ને પર ઉપર હશે ત્યાં સુધી પોતાનું સ્વજ્ઞ જાણવામાં નહીં આવે અને સ્વજ્ઞ જાણશે નહીં ત્યાં સુધી તે જ્ઞાની બી નહીં થાય ને ત્યાં સુધી તને કઈ અનુભવમાં પણ નહીં આવી શકે તો તારું જ્ઞાન બી બધું મીથ્યા જશે. બહુ સરસ. ચેતનભાઈ કોઈને ક્વેશ્ચન હોય ભાઈના પ્રવચન ઉપર તો કોઈ કરી શકો છો. આપણી પાસે 5 મિનિટ. ચેતનભાઈ આ જ ધ્યેયપૂર્વક જ્ઞેય છે ને કે અનુભૂતિના કાળે જે જ્ઞેય આ જ ધ્યેયપૂર્વક અનુભૂતિના કાળે જ્ઞાતા જ્ઞાનને જ્ઞેયનું અભેદપણું થયું. એ ધ્યેયના લક્ષ્ય જ્ઞેય થઈ ગયું. એનું નામ ધ્યેયપૂર્વક જ્ઞેયની અભેદતા એક સમયમાં થઈ એમ કહેવામાં આવે. રહિતનું શ્રદ્ધાન, પર્યાયથી રહિત દ્રવ્યનું શ્રદ્ધાન અને પર્યાયથી સહિત દ્રવ્યનું જ્ઞાન એનું નામ રહિત પૂર્વક સહિત એક સમયમાં થયું. એને શ્રદ્ધા અને જ્ઞાનની મૈત્રીપૂર્વક આખી અનુભૂતિ થઈ એમ કહેવામાં આવે. એનું નામ ધ્યેયપૂર્વક જ્ઞેય થયું એમ કહેવામાં આવે. એટલે આ જ અલિંગ્રહણના 20મો બોલ કહી શકાય ને? અલિંગ્રહણનો 20મો બોલ છે ને એ 20મો બોલ માત્ર પર્યાયનો બોલ છે. એ પર્યાયમાં એમાં જ્ઞાયકારે કઈ સંબંધ જ નથી. 20મા બોલમાં જ્ઞાયકારે કઈ સંબંધ નથી. એ જ્ઞાયક સાથે જે સંબંધ જોડી દે છે ને 20મો બોલ લઈને એ ભૂલ થઈ જાય છે. અલિંગ્રહણનો 20મો બોલ માત્ર પર્યાય બોલ છે. એ પર્યાય પોતાની કુમારી બતાવે છે કે હું મારાથી જ શુદ્ધ છું. મને શુદ્ધ કરનાર કોણ? મારે કોના શુદ્ધનું અવલંબન લેવાનું? મારા માટે કોઈ દ્રવ્ય જ નથી દેખાય. હું પોતે જ મારાથી શુદ્ધ થાઉં છું. અલિંગ્રહણનો બોલ એ પર્યાય પોતે પોતાની કુમારી રજૂ કરે છે. દ્રવ્યની સન્મુખ થાય છે એ અલિંગ્રહણનો 20મો બોલ નથી. હું ત્રિકાળી દ્રવ્ય છું એમ પર્યાય નથી કહેતી. ત્યારે ત્યાં પર્યાય એમ કે છે કે હું મારાથી શુદ્ધ થાઉં છું. મારે દ્રવ્યની જરૂર જ નથી. મારે દ્રવ્યના અવલંબનની જ જરૂર નથી. હું મારાથી સ્વતંત્ર છું.
હું મારાથી નિરપેક્ષ છું, હું પરાધીન નથી કે દ્રવ્યનું અવલંબન લઉં તો શુદ્ધ થાવ, હું તો મારાથી શુદ્ધ થાઉં છું. એનું નામ 20મો બોલ અલિંગ ગ્રહણનો છે. એમાં ધ્રુવની કોઈ ચર્ચા નથી, બિલકુલ ધ્રુવની વાત નથી 20મા બોલમાં. એકલી પર્યાયની ચર્ચા છે અને એ પર્યાય પોતે પોતાની ખુમારી બતાવે છે કે હું પોતે જ મારાથી શુદ્ધ થાઉં છું, મારે કોઈ ત્રિકાળી દ્રવ્યના અવલંબનની જરૂર નથી. એનું નામ 20મો બોલ છે અલિંગ ગ્રહણનો. મને એવો ખ્યાલ હતો કે પર્યાય એમ કે છે કે હું દ્રવ્ય છું. બિલકુલ પર્યાય એમ નથી કહેતી હું દ્રવ્ય છું. અચ્છા. પર્યાય એમ કે છે હું દ્રવ્ય છું, એ પર્યાય પોતે પોતાની રચના શુદ્ધતાની પોતામાં કરે છે. દ્રવ્યનું અવલંબન નથી લેતી પર્યાય. દ્રવ્યમાં અહમ કરીને એમ નથી કહેતી હું શુદ્ધ છું. એ પરાધીનતા છોડાવે છે અહીંયા પર્યાયમાં. અલિંગ ગ્રહણના બોલ છે ને બેન, એમાં બધાય બોલમાં 18, 19 ને 20 બોલમાં દરેકનું સતપણું બતાવે છે. દ્રવ્યમાં ગુણ ભેદ નથી, એ દ્રવ્યનું સતપણું બતાવે છે. દ્રવ્યમાં પર્યાય ભેદ નથી, એ પર્યાય ભેદ વાળું દ્રવ્ય નથી, એમ કરીને એનું સતપણું બતાવે છે. અને પર્યાય એમ કે છે કે હું મારાથી શુદ્ધ થાઉં છું, એ પર્યાયનું પોતાનું સ્વતંત્ર સતપણું બતાવે છે. એ આખી સતની ચર્ચા છે દ્રવ્ય ગુણ પર્યાય 18, 19, 20 બોલમાં. એમ 107 ગાથામાં આવ્યું છે પ્રવચન સારમાં, એમ અલિંગ ગ્રહણના 172 ગાથામાં ગમરૂચંદ્ર આચાર્યનો વિકલ્પ ત્યાં સુધી લંબાવો છે. 107 ગાથામાં કહી દીધું દ્રવ્ય સત, ગુણ સત ને પર્યાય સત. એ જ એને પાછું 172 ગાથામાં 18, 19, 20 બોલમાં મૂકી દીધું છે. એમ ચર્ચા છે ત્યાં. ગુરુદેવના પ્રવચન વાંચજો 20મા બોલ ઉપરના, અને પોતે વાંચજો સ્વતંત્ર શાસ્ત્ર પ્રવચન, એટલે તમને ખ્યાલ આવી જશે આમાં શું કહેવા માંગે છે. ચેતનભાઈ, જે 20મા બોલમાં કે છે કે જેટલું વેદનમાં આવ્યું એટલું જ હું છું, એટલે એમાં એ શુદ્ધતા બતાવે છે, એવી રીતે કહેવાનું છે. એકદમ પોતાની શુદ્ધતા પોતે પોતાથી પ્રગટ થઈ છે. એ શુદ્ધતામાં એને પોતામાં પર્યાયમાં પર્યાયનું વેદન પોતાને આવ્યું છે. એ વેદન છે એટલો જ આત્મા છે, મારા માટે બીજો કોઈ આત્મા છે જ નહીં, એમ કે છે પર્યાય. અચ્છા, એટલે શુદ્ધતા એમાં લેવાની છે. ઓકે. કારણ કે શુદ્ધતા વેદન એટલે શુદ્ધતા. વેદન એટલે શુદ્ધતા. ઓકે. અને એ વેદનમાં ક્યાંય દ્રવ્ય નહીં. ઓકે. એ 20મા બોલમાં ક્યાંય દ્રવ્ય નહીં, ત્રિકાળી દ્રવ્ય નહીં, માત્ર એકલી પર્યાય. એકલી પર્યાય પોતે સત છે, પોતે પોતાથી શુદ્ધ ઉત્પન્ન થઈ છે. એ એમ કે છે મારે દ્રવ્યની જરૂર નથી, મારે કોઈની અપેક્ષા નથી, મારે કોઈના અમલની જરૂર નથી, હું મારાથી શુદ્ધ થાઉં છું. પોતાની કુમારી બતાવે છે, પોતાનું સતપણું, સ્વતંત્રતા, સતપણું, સ્વાધીનતા બતાવે છે. બરાબર. હું એવી પરાધીન નથી કે દ્રવ્યનું લપ કરું તો જ શુદ્ધ થાવ, એમ કે છે. હવે આપણે અહીંયા પૂર્ણાવૃત્તિ કરશો.